કરીશું. ઓકે, તો આજના અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગુણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं શ્રીકૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગુણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. તો શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મંગલુરુ દ્વારા સંચાલિત 18 દિવસમાં 18 અધ્યાય શીખોના આ ગીતાના ઓનલાઈન ક્લાસમાં આપ સર્વનું સ્વાગત છે. તો આજના પ્રકરણનું નામ છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ અથવા તો પ્રકૃતિ પુરુષ અને ચેતના. કરેક્ટ. તો આને એમ પણ સમજી શકાય કે આપણે આમાં શેની ચર્ચા કરીશું તો પ્રકૃતિ, ઉપભોક્તા અને સભાનતા એટલે કે નેચર, ધ એન્જોયર એન્ડ કોન્શિયસનેસ. ઓકે, તો આમાં અર્જુનના ક્વેશ્ચન છે હે ને. અર્જુન વોન્ટેડ ટુ નો. તો 13મા અધ્યાયમાં હજુ પણ અર્જુનજીની જે કહેવાય ને ક્વેશ્ચન નો એન્ડ નથી આવતો. હજુ પણ એમને મનમાં ક્વેશ્ચન ઊભા થાય છે, પ્રશ્નો ઊભા થાય છે. ભગવાન શ્રી કૃષ્ણને વન બાય વન પૂછ્યા જ કરે છે. અર્જુનજી પ્રશ્ન પૂછે અને ભગવાન છે એને આન્સર આપ્યા કરે. રાઈટ. તો આ રીતે આમાં અર્જુન શું જાણવા માંગે છે તો પહેલું છે હુ આર વી, હે ના, આપણે કોણ છીએ? આર વી બોડી ઓર સોલ? પછી બીજો ક્વેશ્ચન છે હુ ઇઝ ધ એન્જોયર? ભોગતા કોણ છે? એન્જોય કરવા વાળું કોણ છે? વોટ ઇઝ નેચર એટલે કે પ્રકૃતિ? અને વોટ ઇઝ નોલેજ એટલે કે જ્ઞાન શું છે? તો આ બધા ક્વેશ્ચન હજુ અર્જુનને જાણવા છે. તો એટલે પહેલો ક્વેશ્ચન છે હુ આર વી, આર વી બોડી ઓર સોલ? એટલે કે અર્જુન જાણવા માંગે છે કે આપણે કોણ છીએ? આપણે શરીર છીએ કે આત્મા? આ પહેલો ક્વેશ્ચન છે. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હુ ઇઝ ધ એન્જોયર એટલે કે આનંદ લેનાર કોણ છે? આનંદ એટલે કે આનંદ માણવા વાળું છે કોણ છે? અને થર્ડ ક્વેશ્ચન છે વોટ ઇઝ નેચર એટલે કે પ્રકૃતિ એટલે શું? પછી ચોથું છે કે વોટ ઇઝ નોલેજ એટલે કે જ્ઞાન એટલે શું? આ પ્રકારના 4 જુદા જુદા પ્રકારના અર્જુન છે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે. તો સૌથી પહેલું છે આપણે કોણ છીએ? તો આ ક્વેશ્ચન આપણે પહેલા પણ રિપીટ કરી ચૂક્યા છે ને. સેકન્ડ અધ્યાયમાં પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છે કે આપણે કોણ છીએ? આપણે આ શરીર છીએ કે આપણે સોલ છીએ, હે ને? તો આપણે કોણ છીએ? હા, 2 જણના હેન્ડ રેસ છે. કોના કોના છે? રીદા માતાજી. હા રીદા માતાજી બોલો ચલો. આપણે કોઈ બોડી નથી, આપણે એક સોલ છે. યસ, હરી બોલ. ખૂબ સરસ. આપણે સોલ છીએ. આપણે બીજા અધ્યાયનો આખો જે ચેપ્ટર છે આખું એના પર જ હતું કે કૃષ્ણ ભગવાન છે અર્જુનજીને શું સમજાવે છે. જ્યારે અર્જુનને જે મૂંઝવણો હોય છે ને કે યુદ્ધ નથી કરવું, તો યુદ્ધ નથી કરવું એના કારણો એ હોય છે કે હું આ બધાને મારી નાખીશ તો મને પાપ લાગશે, હે ને? એમાંનું એક કારણ હોય છે. તો ભગવાન ત્યારે બીજા જ અધ્યાયમાં એમને સમજાવે છે અર્જુનને કે આપણે બધા શરીર નથી. આપણે તો કોણ છીએ? આપણે તો સોલ છીએ, હે ને? આપણે આત્મા છીએ.
તો આપણે એક એક્ઝામ્પલ પણ જોયું હતું સેકન્ડ અધ્યાયમાં ટ્રાઇસિકલનું. ખબર છે ને કે નાનું બાળક હોય તો એ શું પહેલા ચલાવે? તો ટ્રાઇસિકલ ચલાવે. પછી ધીમે ધીમે મોટું થાય તો એ બાઇસિકલ ચલાવી શકે. પછી થોડું ઓર મોટું થાય તો એ સ્કૂટર ચલાવે. બાઇક જોઈએ કોલેજમાં ભણે કે સ્કૂલમાં ભણે, મોટો થાય ત્યારે. પછી જોબ કરે તો પછી કાર ચલાવે. તો શું છે કે માણસ એકનો એક જ રહે છે, ખાલી એના વેહિકલ બધા ચેન્જ થાય છે. તો એવી જ રીતે શરીર છે એ આપણું બદલાયા કરે છે વેહિકલની જેમ. એટલે વેહિકલને આપણા બોડી સાથે કમ્પેર કર્યું છે કે આપણું બોડી છે એ ચેન્જ થયા કરે છે. નાના હોઈએ ત્યારે આપણા વાળ, શરીર, આંખ, નાક, કાન બધું જુદું જુદું હોય. પછી ધીમે ધીમે મોટા થઈએ એટલે આપણો ગ્રોથ થતું જાય શરીરનો. પછી ટીન એજ થાય, પછી ઓર મોટા થાય, પછી વૃદ્ધ થાય તો આપણા વાળ ધોળા થઈ જાય, આંખોથી ઓછું દેખાય, આપણા હાથ પગ ચાલે નહીં, હે ને? એટલે આ કહેવાય કે વૃદ્ધાવસ્થા આવી જાય. તો આ રીતે આપણા શરીરની અવસ્થા બધી બદલાયા કરે છે. કરેક્ટ? તો શરીર બદલાય છે, જેવી રીતે વેહિકલ જેમ બદલાય છે એમ શરીર આપણું ચેન્જ થયા કરે છે. પણ માણસ જે છે, જે વેહિકલ ચલાવવા વાળો છે, એ ચેન્જ નથી થતો. એનો મતલબ કે બોડીની અંદર જે આપણી સોલ છે એ સોલ એકની એક જ રહેશે, હે ને? એ એક્ઝામ્પલ આપણે જોયું હતું ને. તો અહીંયા લખ્યું છે કે એક મિનિટ, મને નીચેનું નથી દેખાતું. વેઇટ. हरे कृष्ण माताजी। हरे कृष्ण. તમને મારી સ્લાઇડ નહીં દેખાતી હોય ને? વેઇટ. ઓકે, ફરીથી શેર કરું. हाँ माताजी। એક મિનિટ. હા, हाँ। સ્લાઇડ કેન્સલ થઈ ગઈ. વેઇટ. ઓકે, I can share it. ઓકે, હવે દેખાતી હશે તમને મારી સ્લાઇડ, રાઈટ? ઓકે, તો આમાં જે આ સ્લાઇડ જે દેખાય છે કે આપણે કોણ છીએ, તો એમાં 3 પિક્ચર બતાવ્યા છે આ સ્લાઇડમાં. જો તમને દેખાય છે ને સ્લાઇડમાં, ધ ગ્રોસ બોડી છે, ધ સટલ બોડી અને ધ સોલ. એટલે કે 3 પ્રકારના શરીર હોય છે આપણા. એક તો ગ્રોસ બોડી એટલે કે અર્થ, વોટર, એર, ફાયર અને અર્થ, એટલે કે પંચમહાભૂત તત્વોનું બનેલું હોય છે ને. પંચમહાભૂતનું આપણું શરીર બનેલું છે, જે આ ગ્રોસ બોડી છે. તો એમાં પૃથ્વી, જળ, વાયુ, આકાશ અને અગ્નિ, તો આ 5 પંચમહાભૂત છે, એનું આપણું શરીર બનેલું હોય છે. પછી એની અંદર એક સૂક્ષ્મ શરીર હોય છે, જેને કે ને સટલ બોડી કહેવાય છે. એટલે કે એ હોય છે માઇન્ડ, ફોલ્સ ઈગો અને ઇન્ટેલિજન્સ, એટલે કે મન, બુદ્ધિ અને અહંકાર, એનું બનેલું હોય છે આપણું અંદરનું શરીર, સૂક્ષ્મ શરીર. અને પછી સૌથી અંદર હોય તો એ સોલ છે, એટલે કે આત્મા. તો આત્મા કઈ હોય છે? સત, ચિત્ત, આનંદ સ્વરૂપ હોય છે, જેને આપણે સોલ કહીએ છીએ. કરેક્ટ? તો આ રીતે 3 પ્રકારના આપણા બોડી હોય છે. જેમ કે આપણે બીજા અધ્યાયમાં એ પણ જોયું હતું, આ વેહિકલનું તો એક્ઝામ્પલ જોયું હતું, પણ સોલ આપણે સોલને એક મેં તમને એક્ઝામ્પલ આપ્યું હતું કે કપડાં, જેમ કે કપડાં આપણા જૂના થઈ જાય, ફાટી જાય અથવા તો ગંદા થઈ જાય તો આપણે શું કરીએ છીએ? કપડાં એના એ પહેરી રાખીએ છીએ? નહીં ને, આપણે કપડાં બદલી નહીં રહીએ છીએ. તો એવી જ રીતે જ્યારે આપણું શરીર વૃદ્ધ થઈ જાય છે, આપણા કહેવાય કે હાથ પગ ન ચાલતા હોય, બીમાર થઈ જાય શરીર, હે ને? હા, હરે કૃષ્ણ. તો माताजी स्लाइड નથી દેખાતી. મારી સ્લાઇડ તમને બધાને નથી દેખાતી મારી સ્લાઇડ? મેમ માતાજી દેખાય છે. માતાજી દેખાય છે. ઓકે, તો રીધા માતાજી, શ્રુતિ માતાજીને દેખાય છે. બીજા કોને નથી દેખાતી? તો આઈ થિંક દેવાક્ષી માતાજી. તમે રિફ્રેશ કરી જુઓ, કોમ્પ્યુટર હોય કે મોબાઈલ હોય, બેમાંથી ગમે તે હોય, જે વાપરતા હોય, એકવાર પેજ રિફ્રેશ કરો તો તમને સ્લાઇડ દેખાશે કદાચ. તો આ રીતે 3 પ્રકારના વિષયમાં આપણે બીજા અધ્યાયમાં એક એક્ઝામ્પલ એક ઓર જોયું હતું કે જેમ કે આપણે કપડાં પહેર્યા હોય ને કપડા પર કોઈ ડાઘ પડી ગયો હોય ચા કે કોફીનો, તો આપણે એના એ જ કપડાં પહેરી રાખીએ છીએ? નહીં ને, આપણે તરત બદલી લઈએ, કારણ કે એ ડાઘવાળા કપડાં જે છે એ સારા ના લાગે, અથવા તો જૂના થઈ ગયા હોય, ફાટી ગયા હોય, તો આપણે એ નથી પહેરતા, આપણે કબાટ કે તિજોરીમાં પણ નથી રાખતા, આપણે એને કાઢી નાખીએ છીએ અથવા ફેંકી દઈએ છીએ. તો એવી જ રીતે જ્યારે આપણું શરીર વૃદ્ધ થઈ જાય છે, આપણું શરીર કામ નથી કરતું અને આપણાથી કહેવાય ને કે આપણું આ શરીર ચાલતું જ નથી, તો આપણે શું કરીએ? જ્યારે વૃદ્ધ થઈ જઈએ છીએ તો આપણે એ શરીરને છોડી દઈએ છીએ, અને આત્મા હોય છે શું કરે છે? બીજું શરીર ધારણ કરે છે, ફરીથી જન્મ લે છે. નાના બાળકમાં આ સોલ છે, એ આત્મા છે, જતી રહે છે,
ફરી પાછો એનો જન્મ થાય, ફરી પાછું ધીમે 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 મોટું થતું જાય, ફરી વૃદ્ધ થાય, ફરી પાછું. એટલે આની આ સાયકલ છે એ ચાલ્યા કરે, એક પછી એક પછી એક. તો આવી રીતે આપણે કોણ છીએ? તો આપણે સોલ છીએ, આપણે શરીર નથી. યસ શ્રુતિ માતાજી, તમારો હેન્ડ રેસ છે તેના માટે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી, તમારી સ્લાઇડ નથી દેખાતી. મારી સ્લાઇડ હજુ કોઈને નથી દેખાતી? કોને દેખાય છે? મને તો દેખાય છે. અચ્છા, દેવાક્ષી માતાને માતાજી, મને પણ દેખાય છે. ઓકે, માતાજી, મને પણ દેખાય છે. ઓકે, અત્રે પ્રભુજીને પણ દેખાય છે. તો આઈ થિંક મને લાગે છે કે શ્રુતિ માતાજી તમને નથી દેખાતી ને? તમે ફરી લોગ આઉટ થઈને જોઈન થાવ ફરીથી, તો કદાચ તમને દેખાશે, કારણ કે મેં તો શેર કરી છે આ સ્લાઇડ. ઓકે, તો આ રીતે આપણું આત્મા જે હોય છે, સિમિલર આત્મા હોય છે, શું કરે છે કે જૂનું શરીર છે એ છોડી દે. વૃદ્ધ કે ખરાબ થઈ ગયું હોય કે બીમાર થઈ ગયું હોય એ શરીર છોડી દે અને નવું શરીર ધારણ કરે છે. તો આવી રીતે જ્યારે આપણે બીજા અધ્યાયમાં જોયું હતું ને કે અર્જુન જે છે એને યુદ્ધ નહોતું કરવું, એના 5 કારણો કયા હતા? કોઈને યાદ છે? અર્જુનને યુદ્ધ ન કરવાના 5 કારણો કઈ મૂંઝવણ હતી જેના કારણે અર્જુનજીને યુદ્ધ નહોતું કરવું? હરે કૃષ્ણ. યશ રીદા માતાજી, બોલો તમે. મેમ, તમે કીધું ને કે અમે ગંદા કપડા પહેરીએ, પછી અમે કાઢી દીધા. તમને એક સ્ટોરી પણ એક્ઝામ્પલમાં કીધી હતી, એ કહું એકવાર હજી? હા, બોલી જા. તો એક માણસ હતો, એક છોકરો હતો જેને પિક્ચર્સ લેવાનું બહુ ગમતું હતું. એક દિવસ એના ફ્રેન્ડ્સ અને એના મમ્મા પપ્પા બધા લોકો ઝૂમાં ગયા. ત્યાં બહુ બધા મસ્ત મસ્ત એનિમલ્સ હતા. પછી એ છોકરાએ એક એનિમલ જોયું જેને ડિયર હતું. ડિયર જોયું જેને બહુ ગમ્યું હતું અને નીચે કીચડ હતું. તો એ ભાગતો ભાગતો ગયો, એને નતું ખબર, તો ભાગતો ભાગતો એના સામે જોઈને ગયો. તો એની મમ્માએ કીધું, રૂક રૂક, જોતી બૂમ પાડી, પણ એને સાંભળ્યું જ ના. એ કન્ટિન્યુઅસલી એને જ જોવા લાગ્યો. પછી વચ્ચે એને કિચનમાં પગ મૂક્યો તો એ પડી ગયો અને આખા કપડા ગંદા થઈ ગયા. પછી એને ચેન્જ કરવું પડ્યું. યસ, એટલે આ રીતે જૂના કપડા થઈ જાય તો બદલવા પડે. એવી જ રીતે એની સરખામણી કોની સાથે કરી છે? શરીર અને સોલ, આત્મા સાથે. કે શરીર પણ જ્યારે જૂનું થઈ જાય, વૃદ્ધ થઈ જાય, ખરાબ કે બીમાર થઈ જાય, તો આત્મા છે એ જૂનું શરીર છોડી દે છે અને નવા શરીરમાં પ્રવેશ કરે છે અને નવો જન્મ લે છે. રાઈટ? હવે જો આ સેમ જે હમણાં આપણે વાત કરી હતી ને એવી જ રીતે આ સ્લાઇડમાં શું દેખાય છે? તો સેમ એવું જ છે. નાનું બાળક છે, જન્મે છે, ધીમે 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 મોટું થાય છે, પણ એની અંદરની આત્મા હોય છે ને, જે પ્રકાશ દેખાય છે, આત્મા એ એકનો એક જ છે, પણ શરીરનો આકાર બદલાયા કરે છે, સાઈઝ બદલાયા કરે છે અને એની સ્થિતિ પણ બદલાયા કરે છે. છેલ્લે વૃદ્ધ થઈ જાય છે અને ફરી પાછું શરીર છે એ મૃત્યુ પામે છે. પણ આત્મા મૃત્યુ પામતો નથી. તમને બધાને ખ્યાલ છે ને? આત્મા કોઈ દિવસ નથી મરતો. કોણ મરે છે? ખાલી શરીર જ મરે છે. રાઈટ? તમે 10મા અધ્યાયમાં દેખાડ્યું હતું કે એક ઋષિ હતો, એ સંન્યાસ લઈ લીધો હતો અને એને હિરણનું બચ્ચું સંભાળતો હતો અને એની મમ્મી મરી ગઈ હતી ને પછી એને મોટું કર્યું અને પછી એ ખોવાઈ ગયું. ત્યારે ઉપરથી નીચે પડતા હતા ત્યારે હિરણ કરતા હતા એટલે હિરણ બની ગયું હતું. એમણે હિરણનો જન્મ લીધો હતો. રાઈટ? એ ભરત રાજાની સ્ટોરી હતી. હે ને? તો અત્યારે જે છે કે આપણે આત્મા વિશે ચર્ચા કરીએ છીએ કે આપણે કોણ છીએ? તો આપણે આ શરીર નથી. તમારે બધાએ સમજી લેવાનું છે. ઓકે? કે આપણે કોણ છીએ? તો આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આપણે શું છીએ? આપણે સોલ છીએ. અને આત્માનું કદ શું છે? એટલે કે સાઇઝ ઓફ સોલ. વોટ ઇઝ ધ સાઇઝ ઓફ સોલ? આત્માની સાઇઝ શું છે? કોઈને યાદ છે? મેં તમને કીધું હતું બીજા અધ્યાયમાં જ કે આત્માની સાઈઝ. યસ શ્રુતિ માતાજી, તમને યાદ છે? આત્માની સાઈઝ આપણા વાળના છેડા કરતા પણ 10,000 હરી બોલ. તમારો માઇકમાં અવાજ બંધ થઈ ગયો, પણ યસ, વાળના છેડાનો જે 10,000મો ભાગ હોય ને એટલી નાની આત્માની સાઈઝ હોય છે. કરેક્ટ. ખૂબ સરસ માતાજી. પછી તો આ રહ્યું જો.
હા, તમારો અવાજ કટકે કટકે આવે છે શ્રુતિ માતાજી, કંઈક પ્રોબ્લેમ છે, નેટવર્ક પ્રોબ્લેમ. તો વાળની ટોચના 10,000માં ભાગ જેટલો આત્માની સાઈઝ હોય છે, કરેક્ટ? પછી બીજું, શું આપણે આત્માને જોઈ શકીએ છીએ? આપણે આત્માને જોઈ શકીએ કે ના જોઈ શકીએ? ના જોઈ શકીએ. આપણે આત્માને જોઈ શકીએ નહીં, કારણ કે એની સાઈઝ જ કેટલી નાની છે કે વાળની ટોચને પણ આપણે નથી જોઈ શકતા. તો એનો 10,000મો ભાગ તો ના જ જોઈ શકાય. પછી આત્માના ગુણધર્મો શું છે? આત્માના ગુણધર્મ શું છે, કોઈને યાદ છે? ઓકે, ચલો કઈ વાંધો નહીં, આપણે આમાં જ જોઈ લઈએ. તો આપણે તેને નથી બાળી શકતા, આ એના ગુણધર્મ છે. એટલે કે આત્મા કયા પ્રકારની છે, વોટ કાઇન્ડ ઓફ સોલ, એટલે કે સોલ છે એના ગુણધર્મ કઈ ટાઈપની આત્મા હોય છે, તો એ છે આપણે તેને બાળી શકતા નથી, તેને ભીનો કરી શકતા નથી, તેને અથવા કાપી શકાતી નથી આત્માને. અને તે શું છે, તો તે સતચિત્ત આનંદ સ્વરૂપ છે. તમને યાદ હોય તો નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકઃ, એટલે કે આત્માને ન તો અગ્નિથી બાળી શકાય, ન શસ્ત્રોથી મારી શકાય, ન પાણીથી ભીંજવી શકાય, ન પવનથી એને કહેવાય ને કે ઉડાડી શકાય. એટલે એને આત્મા ઉપર આ બધાની કોઈ અસર થતી નથી. એટલે આત્મા કેવો છે, તો આત્મા અમર છે, આત્મા ક્યારેય મરતો નથી અને તે સતચિત્ત આનંદ સ્વરૂપ હોય છે. એ આત્માનો ગુણધર્મ છે. પછી મૃત્યુ પછી આત્માનું શું થાય છે? આપણે હમણાં જોઈ સ્લાઇડ ને, આ સ્લાઇડમાં આપણે જોયું મૃત્યુ પછી સોલ જે છે ક્યાં જાય છે? યસ શ્રુતિ માતાજી બોલો. મૃત્યુ પછી સોલ બીજા બાળકના હૃદયમાં જાય છે. હરી બોલ, ખૂબ સરસ. એટલે મૃત્યુ પછી આત્મા છે બીજું શરીર ધારણ કરે છે, હે ને? નવું બોડી હોય છે, એક્સેપ્ટ કરે છે, નવા બોડીમાં એન્ટર કરે છે, એટલે નાનું બાળક બને છે, રાઈટ? તો છે તે બીજા શરીરમાં સ્થળાંતર કરે છે, હે ને? નાના બાળકમાં સ્થળાંતર કરે છે, એટલે કે નવા બોડીમાં અથવા તો નવા શરીરમાં સ્થળાંતર કરે છે આત્મા. તો હવે આપણે નેક્સ્ટ જોઈએ. તો જો આ સ્લાઇડ છે ને એ ખૂબ સમજવા જેવી છે. આપણે પહેલા પણ ગઈકાલે જોયું હતું કે આપણી શરીરમાં 5 ઇન્દ્રિયો હોય છે, સેન્સીસ, હે ને? કેટલા સેન્સીસ હોય છે આપણા શરીરમાં? તો 5 સેન્સીસ હોય છે, જેને હોર્સ, આ 5 ઘોડાઓ સાથે સરખાવ્યા છે. જો પહેલો ઘોડો દેખાય છે એમાં વચ્ચે આઈઝ બતાવી છે, હે ને? આઈઝ એટલે કે આંખ, કે જેનાથી આપણે જોઈએ છે, એ આપણી ઇન્દ્રિય છે. સેન્સીસ એટલે ઇન્દ્રિય. તો જે ઇન્દ્રિય છે એમાંની પહેલી છે આંખ, કે જેનાથી આપણે જોઈ શકીએ. બીજી જે ઇન્દ્રિય છે એ નાક, એટલે કે તેનાથી આપણે સૂંઘીએ છીએ. પછી થર્ડ છે ઈયર, બ્લેક હોર્સ છે ને જે વચ્ચેનો, એ ઈયર, કે જેનાથી આપણે સાંભળી શકીએ છીએ. પછી ફોર્થ જે વ્હાઇટ કલરનો છે એમાં હેન્ડ બતાવ્યો છે, એટલે કે સ્કિન આપણી, જેનાથી આપણે ટચ, હે ને, સ્પર્શ કરી શકીએ છીએ. અને લાસ્ટ જે છે એ ટંગ એટલે કે જીભ, જેનાથી આપણે ટેસ્ટ કરી શકીએ છીએ. તો આ 5 પ્રકારની આપણી ઇન્દ્રિયો હોય છે કે જે ઇન્દ્રિયો જે છે એનો કંટ્રોલ શેના ઉપર હોય છે? તો એની જે લગામ હોય ને, ઘોડાની જે લગામ જેની સાથે દોરીઓ બાંધી છે, એ દોરીઓમાં લગામ હોય છે. તો આ ઇન્દ્રિયોની ઉપર જે લગામ છે એને માઇન્ડ સાથે સરખાવી છે. આપણું માઇન્ડ, હે ને, મગજ જે હોય છે ને, મગજ નહીં પણ માઇન્ડ, માઇન્ડ એટલે મન. મન જે છે એના કંટ્રોલમાં 5 ઇન્દ્રિયો હોય છે. આપણું મન એવું કહેશે કે અત્યારે તો મને પિઝા ખાવાનું મન થઈ છે. ક્યાં વિચાર આવે? માઇન્ડમાં વિચાર આવે, મારે તો પિઝા ખાવા છે. એટલે તરત જીભ શું કે, હા મારા તો મોઢામાં પાણી આવી ગયું, ચલો આજે તો પિઝા ખાવા જ પડશે. આપણે મમ્મી પપ્પાને કહીએ કે આજે પ્લીઝ પિઝા મગાવો, આપણે બધા પિઝા ખાઈએ. તો મન છે પહેલા વિચારે, શું વિચારે? કે શું કરવું છે. અને તરત જ પછી ઇન્દ્રિયો શું કરે? એના કંટ્રોલમાં હોય. એટલે પછી જીભને તરત પિઝા જોઈએ જ, કે મારે પિઝા જ ખાવા છે. એવી જ રીતે સ્મેલ, તો માઇન્ડ વિચારે કે હા અત્યારે વરસાદ પડ્યો તો જમીનમાંથી કેવી સરસ ઠંડી ઠંડી એવી વરસાદની પેલી માટીની સુગંધ આવે છે. તો તરત મગજ વિચારે અને નાકમાં તરત જ એની સ્મેલ આવે. એટલે જે આ બધી ઇન્દ્રિયો જે છે 5 આપણી સેન્સીસ, એ કોના કંટ્રોલમાં હોય છે? તો એ માઇન્ડના કંટ્રોલમાં હોય છે. અને માઇન્ડ છે એ કોના કંટ્રોલમાં હોય છે? તો ઇન્ટેલિજન્સ એટલે કે બુદ્ધિના કંટ્રોલમાં હોય છે. એટલે બુદ્ધિ શું હોય છે? બુદ્ધિ વિચારે સાચું શું અને ખોટું શું. જેમ કે માઇન્ડ વિચારે, માઇન્ડ શું વિચારે? કે મને તો પિઝા ખાવા છે, બહુ મન થાય છે. તો જીભે તરત તૈયાર થઈ જાય, હા હા બહુ ટેસ્ટી લાગે, પિઝા તો ખાવા જ જોઈશે. માઇન્ડ અને સેન્સ એ બે કહેવાય ને કે માની જાય. પણ બુદ્ધિ, ઇન્ટેલિજન્સ છે ને, એ શું વિચારે?
ન, પીઝા આપણે મંથલી અથવા તો યરલી એક જ વાર ખાવાના. પીઝા છે એ જંક ફૂડ છે, એમાં મેંદો હોય છે, એ હેલ્ધી નથી. તો ઇન્ટેલિજન્ટ એટલે બુદ્ધિ. માઇન્ડ ઉપર શું કહેવાય, માઇન્ડની ઉપર પણ એક ચીજ છે, એ છે ઇન્ટેલિજન્સ એટલે કે બુદ્ધિ. તો બુદ્ધિ સાચું શું છે ખોટું શું છે એ વિચારે, પછી માઇન્ડને એ કંટ્રોલ કરે. માઇન્ડને શું કે, તું તો કહે છે પીઝા ખાવાનું, પણ પીઝા એ હેલ્ધી નથી, આપણા શરીર માટે એ હેલ્ધી નથી, એટલે ન ખાવા જોઈએ. તો માઇન્ડને એવું કે એટલે પછી માઇન્ડ જીભને કે આજે પીઝા નથી ખાવાના, પછી જીભ કંટ્રોલમાં આવી જાય, ઓકે ઠીક છે આજે મમ્મી જે બનાવશે એ ખાઈ લઈશું. તો આ રીતે સેન્સ એટલે કે આપણી જે ઇન્દ્રિયો છે એની ઉપર માઇન્ડ કંટ્રોલ કરે છે, માઇન્ડ ઉપર બુદ્ધિ કંટ્રોલ કરે છે, અને બુદ્ધિની પણ ઉપર જે છે કંટ્રોલ કરે છે કોણ છે, સેલ્ફ એટલે કે સોલ. આપણી સોલ, આપણી આત્મા એ બતાવી છે કે આ બધાની ઉપર જે કંટ્રોલ કરવા વાળું છે એ કોણ છે, તો એ છે સોલ. તો એને આવી રીતે આ ચેરિયટ, હોર્સ ચેરિયટ સાથે સરખાવવામાં આવ્યું છે આ એક્ઝામ્પલ. હવે આ એક્ઝામ્પલ પણ આપણે પહેલા જોઈ ગયા હતા. ચલો, કોને યાદ છે આ સ્ટોરી, પાંજરામાં પોપટ વાળી? કોણ બોલશે? યશ, રીદા માતાજી બોલી જાઓ. ચલો. અહીંયા બે પિંજરીઓ બતાવી છે. એકમાં પહેલા પારામાં એક દાદી પણ દેખાડી છે, એક બા કે કહીએ ને ઓલ્ડ વુમેન. યસ. અને એક ગોલ્ડ પિંજરો છે, એમાં એક પોપટ છે. પણ એ જે ઓલ્ડ વુમેન છે એના શું કહીએ, પિંજરાને જ ક્લીન કરતી રહે છે, ગોલ્ડ પિંજરાને. પણ જે પેરોટ છે એનું તો કોઈ ધ્યાન જ નથી રાખતું. યસ. એવી રીતે જ અગર અમે हमारा બોડીથી કમ્પેર કરીએ તો અમે ઓલવેઝ हमाરું બોડી ક્લીન કરતા રહીએ, પણ સોલનું તો અમે हमाરું ધ્યાન જ ના રાખીએ. યસ. પણ જે સેકન્ડ પિક્ચરમાં દેખાડ્યું છે એવી રીતે અમારે કરવું જોઈએ. પિંજરાને સાફ કરવાનું, પણ સોલને પણ સાફ કરવાનું. હરી બોલ, ખૂબ સરસ માતાજી. એટલામાં એક્ઝેક્ટલી માતાજીએ કીધું એ પ્રમાણે કે આપણે પિંજરાને એટલે કે બહારથી આપણા શરીરને સાફ કરીએ છીએ, પણ આપણી આત્મા, જેમ કે આમાં દાદીમાં છે એ ગોલ્ડન કલરનું એટલે કે અથવા તો ગોલ્ડ કેજ હે ને, સોનાનું પિંજરું છે એને ક્લીન કર્યા કરે છે જો, પણ અંદરનો પોપટ છે એનું ધ્યાન જ નથી આપતા. પોપટ બિચારો મરેલો પડ્યો હોય એવું આમ લટકેલી ડોકી છે. તો આપણે પોપટ છે એ આપણી આત્મા સાથે સરખાવ્યું છે, અને પિંજરું છે એ આપણા બોડી સાથે સરખાવ્યું છે. તો આપણું શરીરને આપણે ક્લીન કરીએ, એકદમ કહેવાય ને કે સારા સારા કપડાં પહેરીએ, રેડી થઈએ, બધી રીતે આપણે તૈયાર કરીએ શરીરને ક્લીન. પણ આપણી આત્મા, તો આત્માનો ખોરાક શું છે કોઈને ખ્યાલ છે, યાદ છે? આત્માને કેવી રીતે ક્લીન કરવાનો અથવા આત્માને કેવી રીતે એનર્જેટિક રાખવાનો અને હેલ્ધી રાખવાનો? યસ, કોણ બોલશે? યસ, શ્રુતિ માતાજી, આત્માનો ખોરાક શું છે? અચ્છા, કોઈને નથી ખ્યાલ. યસ, અત્રેય પ્રભુજી બોલો, તમે બોલો. આત્માનો ખોરાક શું છે? હરે કૃષ્ણ મહામંત્રનો જાપ. હરી બોલ, ખૂબ સરસ. આત્માને જો હેલ્ધી રાખવું હોય, આત્માને એકદમ એનર્જેટિક રાખવું હોય, તો એનો એક જ છે રસ્તો, એ છે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ બોલવાનો. એનાથી આપણી આત્મા છે હેલ્ધી રહે છે, અને એ આપણું આત્માનું ફૂડ છે. તો આત્મા માટેનો ખોરાક આ રહ્યો. શું છે? ચલો બધા હાથ ઊંચા કરીને બોલો. ચલો અનમ્યુટ કરો, બધાનો અવાજ આવવો જોઈએ. મને તો અવાજ બી નથી આવતો કોઈનો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો આ રીતે આપણો આત્માનો જે ખોરાક છે એ છે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ. અને મેં તમને પહેલા પણ કીધું હતું ને કે આપણે કહેવાય કે ભક્તિ અથવા તો ભગવાનને કેવી રીતે યાદ કરવા જોઈએ. તો રોજ સવારે પહેલા ઉઠી અને આપણા દાદા દાદી હોય તો દાદા દાદી, ગ્રાન્ડ મધર, ફાધર એ લોકોને પ્રણામ કરવાના, પછી માતા પિતાને પ્રણામ કરવાના, પછી તુલસી આરતી કરવાની, ભગવાનની આરતી કરવાની ટાઈમ હોય તો, પછી ભગવાનને શું ધરવાનું? પત્રમ પુષ્પમ ફલમ તોયમ, એટલે કે તુલસીનું એક પત્ર, ફૂલ, પછી એક ફ્રૂટ અને પાણી એટલે કે જળ, એ ધરવાનું.
મમ્મી પપ્પાને પ્રણામ કરવાના, પછી સમય હોય તો હરે કૃષ્ણ મહામંત્રના જાપની એક માળા કરવાની જો સમય હોય તો, અને આપણે જે પણ જમીએ એ બધું જ પહેલા કોને ધરાવવાનું? તો ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવવાનો, અને ભગવાનને ધરાયા પછી જ આપણે જમવાનું. જ્યારે પણ જમીએ ત્યારે પહેલા કોને યાદ કરવાના? તો પહેલા આપણે ભગવાનને યાદ કરવાના ને પછી આપણે જમવાનું. કરેક્ટ? તો આ રીતે આપણે ભગવાનની રોજ ભક્તિ કરવાની. તો અહીંયા જો ચેતના છે, ચેતના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ પાર્ટ ભજવે છે. તો આમાં આ સ્લાઇડમાં એક પિક્ચર બતાવ્યું છે કે લૂંટારાઓના હાથમાં છરી. તો આ સ્લાઇડમાં તમને દેખાય છે કે બે લોક છે, જેનો એક જે બ્લુ ટી શર્ટ વાળો છે એ એકદમ ડરી ગયેલો છે, અને બીજો જે છે એ ચોર છે, અને એને આંખે એવી ટ્રાન્સપરન્ટ પટ્ટી બાંધેલી છે કે પેલો બીજો માણસ છે એને ઓળખી ના શકે. તો એના હાથમાં નાઈફ એટલે કે છરી છે. તો જો કોઈ ગલત માણસ હોય, કોઈ ખોટો માણસ હોય અને એના હાથમાં છરી હોય, તો એના મનમાં શું? એની ચેતના એવું વિચારતી હોય કે હું આ માણસને લૂંટી લઉં, એની પાસે જેટલા પૈસા છે એ માગી લઉં, ચોરી લઉં, અથવા એની પાસે જે પણ કઈ કિંમતી વસ્તુઓ હોય એ બધી લઈ લઉં. જો હું આ છરી બતાવીશ તો એ ડરી જશે અને બધું મને આપી દેશે. તો એની ચેતનામાં સૌથી પહેલા આ વિચાર આવે કે મારે આવું ખોટું કામ કરવું છે, હે ને, ખરાબ કામ કરવું છે. એના મગજમાં જ આવા વિચારો આવે, અને પછી એ એક્શનમાં લાવે અને શું કરે? એના હાથમાં છરી હોય તો આવી રીતે કોઈને લૂંટે, પૈસા લૂંટી લે, એની કિંમતી વસ્તુઓ લૂંટી લે, કોઈને નુકસાન પહોંચાડે, કોઈને ખરાબ શબ્દો બોલે. તો આ રીતે એની ચેતનામાં જ એવા વિચારો આવે કે ખોટું જ કાર્ય કરે. તો આવી રીતે જો લૂંટારાના હાથમાં કે કોઈ થીફ હોય એના હાથમાં છરી હોય તો એ બીજાનું નુકસાન જ કરે. પણ જો આપણે આ બીજી સ્લાઇડમાં જોઈએ તો એક ડોક્ટર હોય ધારો કે, તો એ ડોક્ટરના હાથમાં છરી હોય તો, એટલે કે આમાં તો આ ડોક્ટરના હાથમાં જે છે એ રાઈટ લખ્યું છે એટલે એકદમ નાનું, કે કહેવાય ને કે ઇન્સ્ટ્રુમેન્ટ, નાની છરી હોય છે. તો જો ડોક્ટરના હાથમાં કોઈ છરી હોય તો એ શું કરે? તો એની ચેતનામાં શું હોય કે મારે તો મારા પેશન્ટને સાજા કરવા છે, હે ને. કોઈ મોટી બીમારી હોય, કોઈ કહેવાય કે બોડીનો પાર્ટ છે એ ખરાબ થઈ ગયો હોય, કે એને કાઢવાનો હોય, રિમૂવ કરવાનો હોય, તો ડોક્ટરના હાથમાં છરી હોય તો એ શું કરશે કે જે બોડીનો જે ખરાબ પાર્ટ હોય એ કાઢી નાખે, એનું ઓપરેશન કરી દે અને એને સાજો કરી દે. તો જો ડોક્ટર હોય તો એની ચેતના કેવી હોય? તો એ પેશન્ટને મદદ કરવાની હોય, પેશન્ટને બચાવવાની હોય. તો એ રીતે એ છરીનો ઉપયોગ કરે. જ્યારે ચોર કે લૂંટારું હોય તો એના હાથમાં છરી હોય તો શું કરે? બીજાનું નુકસાન કરે. તો આ રીતે ચેતના છે એ આપણી લાઈફમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. રાઈટ? હવે જોઈશું પાપી વલણ. તો જો એક કંજૂસ કે જે લાલચી માણસ આપણે પહેલા પણ જોયું હતું ને, કે એની પાસે બહુ બધા પૈસા છે, તો એ શું કે વિચારશે? શું મારે આ પૈસા ચોરવા જોઈએ? ધારો કે એના પણ પૈસા ના હોય, કોઈ બીજાના પૈસા હોય, તો સૌથી પહેલા એની બુદ્ધિ છે ને, બુદ્ધિમાં એવા વિચાર આવશે કે મારી પાસે તો પૈસા નથી, શું કરું? આ કોઈક બીજાના પૈસા છે, લઈ લઉં, ચોરી લઉં. કોઈ ઓફિસમાં કામ કરતો હોય અને એની તિજોરીમાં બહુ બધા પૈસા હોય, જોઈ જાય, અને એના પૈસા ના હોય, એ કંપનીના પૈસા હોય, તો એ જોઈને શું એની બુદ્ધિ વિચારશે? શું કરું? આ પૈસા ચોરી લઉં કે ના ચોરી લઉં? સારું કહેવાય કે ખરાબ કહેવાય? પહેલા એ વિચારે. પછી મન હોય ને, એનું મન, તો એ જો પાપી હોય ને તો શું કરે? એની ઈચ્છા ઉત્પન્ન થાય. પૈસા જોયા પછી એની ઈચ્છા ઉત્પન્ન થાય. શું થાય? કે હા, ચોરી જ લઉં, કારણ કે મારી પાસે પૈસા નથી, હું બહુ ગરીબ છું અને મારે પૈસાની બહુ જરૂર છે. તો પછી એની મન છે ને એ એમ વિચારે કે હા હા, હું આ ટાઈમે, આ સમયે અને આવી રીતે જ્યારે કોઈ જ નહીં હોય ઓફિસમાં, ત્યારે હું આ બધા પૈસા કહેવાય ને લોકરમાંથી લઈ લઈશ અને ચોરી લઈશ. એવો પ્લાન કરે. એટલે આ રીતે એનું મન છે એ બધું પ્લાન કરે છે ને. હું આ પૈસા ચોરીશ 1/1/2000, એટલે કે ડેટ, આ દિવસે, આ ટાઈમે, કે જ્યારે ઓફિસમાં કોઈ ન હોય તે દિવસે. તો જેની ચેતના આવી રીતે, એની બુદ્ધિ જે આવી રીતે વિચારતી હોય ને, તો એ પછી એવા જ કાર્યો કરે. તો પછી શું થાય? એનું પરિણામ શું આવે? એનું મન એવું વિચારે, એ ચોરી કરી લે, પૈસા ચોરી લે. પછી શું થાય કે જો એમાં સીસીટીવી કેમેરા હોય ઓફિસમાં, તો કોઈ પકડાઈ જાય, કોઈને ખબર પડી જાય કે હા, લોકરમાંથી પૈસા તો ગાયબ થઈ ગયા છે. પછી સીસીટીવી કેમેરામાં ચેક કરે, જુએ, તો હા, આ વ્યક્તિએ જ પૈસા ચોર્યા છે, કે જે આ ફોટામાં દેખાય છે. પછી એ પકડાઈ જાય. પકડાઈ જાય પછી શું થાય? બધા એને લઈ જાય કોર્ટમાં, એના ઉપર કેસ ચાલે, અને કેસ ચાલે અને પછી શું થાય? અપ્રગટ પ્રતિક્રિયા. અપ્રગટ પ્રતિક્રિયા એટલે કે પછી એના પર કેસ ચાલે, પછી એને જેલમાં પૂરી દેવામાં આવે, કારણ કે પકડાઈ જાય, સાચો જ ચોર છે, ખબર પડી જાય બધાને. તો પછી એને શું કરે? તો પ્રગટ પ્રતિક્રિયા શું થાય? તો એને જેલમાં પૂરી દે. કેમ? તો કે એને
બુદ્ધિથી પહેલા તો ખોટો નિર્ણય લીધો, પૈસા જોઈને એનું મન લલચાઈ ગયું, એનું મન છે કંટ્રોલમાં ના રહ્યું અને બુદ્ધિ પણ એની કંટ્રોલમાં ના રહી. શું થયું? બુદ્ધિએ કીધું હા હા ચોરી લે, વાંધો નહીં, કારણ કે તારી પાસે પૈસા નથી, તું બહુ ગરીબ છે. તો આવી રીતે જ્યારે એની ઈચ્છા ઉત્પન્ન થાય પછી ખોટું કાર્ય કરે, અને ખોટું કાર્ય કરે તો પછી શું થાય? જેલ ભેગો થાય. તો કોઈ દિવસ ખોટા કામ કે પાપી કામ જે હોય એ ન કરવા જોઈએ, હે ને? હવે બીજું છે કે આનંદ લેનાર કોણ છે? તો આનંદ લેનાર કોણ છે? એન્જોયર કોણ છે? તો આપણે છઠ્ઠો અધ્યાય છે ને, છઠ્ઠા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા કે એક શ્લોક હતો 6.9, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મા શાંતિ મૃચ્છતિ. એટલે કે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોગતા, સમગ્ર ગ્રહો અને દેવોનો પરમેશ્વર તેમજ સમસ્ત જીવોનો હિતકારક શુભેચ્છક મિત્ર જાણી મારી ભાવનામાં ઓતપ્રોત રહેનાર મનુષ્ય સંસારના દુઃખમાંથી શાંતિ પ્રાપ્ત કરે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ છે એ જ ભોગતા છે, એ જ આનંદ લેનારા છે. આનંદ લેનારા કોણ છે? તો એ છે ભગવાન શ્રી કૃષ્ણ, હે ને? અને આપણે પણ ભગવાનની ભક્તિ કરીને આપણે આનંદ પ્રાપ્ત કરવાનો છે. અને કોને ખુશ રાખવાના છે? કોને આનંદમાં? તો આપણે ભગવાનને આનંદમાં રાખવાના છે. તો જ આપણે કહેવાય ને, આપણે પણ આનંદ પ્રાપ્ત કરી શકીશું. તો આ જે છે એ છઠ્ઠા અધ્યાયમાં છે, અને ભગવાન જ છે એ સર્વ આનંદના ભોગતા છે. ઓકે, હવે અહીંયા છે પ્રકૃતિ. પ્રકૃતિ એટલે શું? નેચર. પ્રકૃતિ મતલબ નેચર. તો આ સ્લાઇડમાં તમને શું દેખાય છે? ચલો હેન્ડ રેસ કરો, જે દેખાય છે એ બોલવાનું છે. યસ શ્રુતિ માતાજી, તમારો હેન્ડ રેસ ફર્સ્ટ થઈ ગયો, બોલો માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આ જ પિક્ચરમાં એવું દેખાય છે કે એક ઘણા બધા ઝાડ છે, ટ્રીઝ છે, અને બધા હિલ્સ છે, અને એમ પર ઝાડ છે, અને હિલ ઉપર બધા ઘાસ ઉગ્યું છે. ઓકે, ખૂબ સરસ. યસ રીદા માતાજી, તમારે કઈ એડ કરવું છે? હા માતાજી, આ ક્વેશ્ચન છે પ્રકૃતિ એટલે શું? હા, નેચર. વોટ ઇઝ ધ નેચર, રાઈટ? હા, એનો આન્સર છે. તો આ એનો આન્સર અહીંયા દેખાડ્યો છે. ગ્રીનરી ઇઝ ધ નેચર. યસ, અહીંયા કરેક્ટ. જ્યાં ફોરેસ્ટમાં જઈએ ત્યાં બધા બ્યુટીફુલ ફ્લાવર્સ, ટ્રીઝ, ગ્રીનરી એ બધું નેચર છે. ઓકે ઓકે. યસ દેવાક્ષી માતાજી, બોલો તમે. માતાજી, આમાં એવું દેખાય છે કે નીચે બહુ બધા ટ્રીઝ છે, પછી જવાનો રસ્તો પણ બી છે, આજુબાજુમાં ઘાસ જેવું કશું ઉગ્યું છે, અને ઉપર હિલ્સ ઉપર જે છે ત્યાં ગ્રાસ અને ટ્રીઝ છે, અને આમ દૂર દૂર રસ્તો છે, અને આ છે ગ્રીનરી નેચર. ઓકે, સરસ. એટલે પ્રકૃતિ એટલે શું? તો કહેવાય નેચર, કુદરતી વસ્તુઓ, હે ને? પહાડ છે, વૃક્ષો છે, નદીઓ એટલે કે રિવર્સ, આકાશ દેખાય છે તમને આમાં. તો આ બધું કોણે બનાવ્યું છે? આ માણસે નથી બનાવ્યું. કોઈ માણસનામાં છે તાકાત કે આવી હિલ્સ કે ટેકરીઓ કે પહાડો બનાવે, કોઈ વૃક્ષ બનાવે? વૃક્ષ વાવી શકે, નો ડાઉટ માણસ, પણ જે છે પહાડ, ગ્રીનરી, ગ્રાસ, પછી આ આકાશ, આ બધું જે પ્રકૃતિ છે, કુદરતી પ્રકૃતિ, એ કોણે બનાવી છે? તો એ ભગવાને બનાવી છે. તો ભગવાને બનાવેલી આ બધી વસ્તુઓ, પહાડ, વૃક્ષો, નદીઓ, આકાશ, આ બધું જે ભગવાને બનાવેલું છે એને શું કહેવાય? એને પ્રકૃતિ કહેવાય. ઓકે, હવે આ સ્લાઇડમાં એક પિક્ચર બતાવ્યું છે. આ પિક્ચર પર એક બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે, અને જો આ સ્ટોરી બધાને સમજણ પડી જાય ને તો કહેવાય ને કે તમને ગીતાનો સાર, હે ને, તમને જ્ઞાન પ્રાપ્ત થઈ જાય કે એકચ્યુઅલી શું છે આ લાઈફ, એટલે શું. કોઈને યાદ છે જેણે પહેલા કરેલા હશે ક્લાસ? આઈ થિંક મને ખ્યાલ પ્રમાણે અત્રેય પ્રભુજીને કદાચ હોય તો યાદ છે. યાદ પ્રભુજી? અત્રેય પ્રભુજી, તમને આ સ્ટોરી યાદ છે? હરે કૃષ્ણ. બોલી જાઓ તો. એક હાથી એક ઝાડને તોડે
હલાવીને તોડે છે અને એની ઉપર એક માણસ લટકેલો છે અને એક મધ પૂરો છે એની ઉપરથી એની અંદરથી મધના ટીપા પડે છે તો એ માણસ ચાટે છે પણ એને ચિંતા નહીં કે હું નીચે સાપ અને અજગર બધા એ નીચે પડે ને એની રાહ જોવે છે અને બધી મધમાખીઓ એના ચોપે પડે છે અને એક ધોળો ઉંદર અને એક કાળો ઉંદર જે ડાળીએ પેલો માણસ લટક્યો છે એ ડાળીને ખોદરે છે અને હાથી પણ તોડે છે બેમાંથી અને ભગવાન આયા છે એને બચાવવા તો પણ એ મધ ચાટ્યા કરે છે એ માયામાં ફસાયો હરી બોલ, ખૂબ સરસ અત્રે પ્રભુજી. એક્ઝેક્ટલી. એટલે આમાં છે ને, જો આમાં એક મનુષ્ય છે કે જે ડાળી પર લટકેલો છે, એની પરિસ્થિતિ આવી છે જેવી અત્યારે આપણી છે. આપણે જે અત્યારે ભૌતિક જગતમાં જીવીએ છે ને, તો આપણે સરખામણી કરી શકાય. તો જો એક ગાંડો હાથી છે, એ ગાંડો હાથી છે ને, એકદમ ગુસ્સામાં ભરાયેલો છે અને એ ઝાડની ડાળીને પોતાની સૂંઢથી કહેવાય ને હલાવીને તોડવા માંગે છે, હે ને. પછી એ જે માણસ ડાળીએ લટકેલો છે, એ જ ડાળી ઉપર એક સફેદ ઉંદર અને એક કાળો ઉંદર છે અને એ પણ એ ડાળીને કોતરે છે. પણ જે સફેદ ઉંદર છે એને દિવસ અને કાળો ઉંદર છે એને રાત સાથે કમ્પેર કરેલું છે. ઓકે. પછી એ ઝાડની ઉપરની બીજી ડાળી પર એક હની બીહાઈવ છે, એટલે કે મધપૂડો છે અને એમાંથી મધ ટપકે છે. તો જે માણસ નીચે લટકેલો છે ને ડાળી ઉપર બે હાથેથી, તો એને ઉપરથી જે મધ પડે છે ને, એ મધ ચાટવામાં બહુ જ ઇન્ટરેસ્ટ છે અને એને મધ એટલું બધું ભાવે છે કે એને કોઈ પરવા નથી કે આ હાથી આખું ઝાડ હલાવે છે, એ પાડી દેશે તો શું થશે. જો એ હાથી હલાવશે ઝાડ તો એ લટકેલો છે ત્યાંથી ડાળી છૂટી જશે હાથમાંથી, તો એ નીચે પડશે. નીચે પડશે તો શું છે, નીચે તળાવમાં બહુ બધા સાપ છે, જેમાં 5 સાપ તો દેખાઈ જ રહ્યા છે, મોટા મોટા પેણ કાઢીને. તો જો એ ડાળી હલશે અથવા તૂટશે તો એ માણસ નીચે પડશે. નીચે પડશે તો સાપ રાહ જ જોઈ રહ્યા છે કે ક્યારે એને ડંખ મારશે, તો પણ માણસનું મૃત્યુ થઈ જશે. એટલે બધી બાજુથી. અને મધપૂડો છે, તો મધપૂડામાંથી જો માખીઓ, પેલી મધમાખીઓ છે, એ મધ તો ચાટે જ છે માણસ, પણ એની આજુબાજુ મધમાખીઓ પણ વીંટળાયેલી છે. એ પણ એને થોડી થોડી તો ડંખ મારે જ છે, પણ થોડી થોડી ડંખ મારે છે ને તો પણ એ માણસને કોઈ ફરક નથી પડતો. એને તો શેમાં મજા છે, પેલું મધ જે ઉપરથી ટપકે છે ને, એ મધનો ટેસ્ટ ચાટવામાં એટલો બધો ઇન્ટરેસ્ટ છે કે આટલી બધી તકલીફો જે છે એને દેખાતી નથી. અને એ જ ટાઈમે ભગવાન એને હાથ લાંબો કરીને બચાવવા આવે છે કે તું મારા શરણે આવી જા, મારી પાસે આવી જા, હું તને બચાવી લઈશ. પણ પેલો માણસ શું છે, એને તો વિશ્વાસ જ નથી કે હું ભગવાનના શરણે જાઉં અને આ હાથ છોડું, બે હાથ, તો હું સીધો તળાવમાં પડીશ, મને નીચે સાપ છે ડંસ મારશે તો મારું મૃત્યુ થશે. એટલે ભગવાન પાસે પણ નથી જતો, શરણે પણ નથી જતો. એવી જ પરિસ્થિતિ અત્યારની છે કે જેમ આ ગાંડો હાથી છે, એ શું છે, એ આપણા પાસ્ટ લાઈફના કર્મો, એટલે કે પૂર્વજન્મના કર્મો. તો તમને યાદ હશે કે જ્યારે પણ કંઈ દુઃખ પડે, કંઈ તકલીફ આવે, કંઈક આપણને કહેવાય ને કે આપણે પરેશાન થઈએ, તો સમજી લેવાનું કે આ જન્મમાં તો આપણને યાદ હોય કે આપણે કાંઈ નથી કર્યું, કોઈનું ખરાબ નથી કર્યું. તો સમજી લેવાનું કે કોઈ પાસ્ટ પહેલાના જે જન્મ લીધો હોય ને, ત્યારના આપણા કોઈ ખરાબ કર્મો હોય કે જેનું આપણે અત્યારે ફળ ભોગવવું પડે, રાઈટ. તો એ રીતે આ જે હાથી છે એને પાસ્ટ લાઈફના કર્મો સાથે સરખાવ્યો છે. અને જો હાથી આખું ઝાડ હલાવે તો ડાળી પણ હલે, તો માણસનો હાથ છૂટી પણ જાય એ ડાળી પરથી, તો એ નીચે જ પડવાનો. નીચે પડે તો શું કરશે, સાપ એને બધા ડંખ મારશે. હવે સાપ જે છે બધા એને કોની સાથે સરખાવ્યું છે, તો એને ફ્યુચરના કર્મ સાથે સરખાવ્યા છે, રાઈટ. તો ફ્યુચરના એટલે કે ફ્યુચર એટલે શું, તો તમે જુઓ કે દરેક મનુષ્યના જીવનમાં કંઈક ને કંઈક પરેશાની તો હોય જ છે. કોઈ મનુષ્ય એમ નહીં કે મારું આખું જીવન કમ્પ્લીટલી એકદમ સુખમય પૂર્વક શાંતિથી હેપીલી ફિનિશ થયું. આપણા દાદા દાદી હોય કે ગ્રાન્ડ ફાધર મધર હોય કે જે પણ હોય,
પેરેન્ટલ કે મેટર્નલ. તો કોઈ પણ ગ્રાન્ડફાધર કે મધરને આપણે પૂછીએ, એમની સ્ટોરી જાણીએ, એમના વિશે જાણીએ ને, તો આપણને ખબર પડશે કે એમના જીવનમાં પણ કોઈને કોઈ તકલીફ તો આવી જશે. કોઈ પણ સંપૂર્ણપણે કહેવાય ને કે સુખી આ પૃથ્વી પર જીવન જીવી શકતું નથી. કોઈક ને કોઈક તકલીફ કે દુઃખ તો આવે જ છે. તો આ રીતે આપણે જે જીવી રહ્યા છીએ ને, એ અત્યારે ભૌતિક જગતમાં એ થોડાક સુખ માટે, ઓહો મારી પાસે તો ગાડી છે, બંગલો છે, સરસ છે, બધું બહુ સરસ છે, તો આપણને એમ થાય કે આહા, જે એને આ મધ જે ચાટે છે ને, એવા માણસ સાથે સરખાવ્યું છે કે મારી પાસે તો બધું સુખ છે. પણ એને ખબર નથી કે આજુબાજુ બધે ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ શકે અને એનો અંત આવી શકે છે. અને દિવસ રાત, જેમ કે આ જે માઉસ જે ઉપર જે બતાવ્યા છે ઉંદર, કાળો ઉંદર છે એને રાત સાથે, અને વ્હાઈટ ઉંદર છે એને દિવસ સાથે. તો જેવી રીતે મનુષ્યના જીવનમાં પણ આપણે રાત અને દિવસ આવ્યા કરે છે, એમ રાત અને દિવસ તો આવ્યા જ કરવાના, બધા કામ પોતાની રીતે થવાના. પણ મનુષ્યએ જે લોભ કરે છે ને મધ ચાટવાનો, કે મારે બસ આ ભૌતિક જગતમાં બસ સુખ જ ભોગવવું છે, સુખ જ ભોગવવું છે, તો એ શક્ય નથી. આ 4 પ્રકારના જે કહેવાય ને કે દુઃખો તો આવવાના જ. કયા છે? એક તો હાથી વાળું, પછી આ ઉંદર જે કોતરે છે એ, પછી મધમાખી જે છે એ ચોંટીને એને ડંખ મારે, અને નીચે સાપ. તો આ રીતે 4 પ્રકારની મુશ્કેલીઓ દરેક મનુષ્યના જીવનમાં હોય છે. અને કઈ હોય છે તે હું તમને આગળ કહીશ. એની પહેલા 1 મિનિટ. તો આ જે 4 મુશ્કેલીઓ છે કઈ છે ખબર છે? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, હે ને? આ 4 પ્રકારની દરેક મનુષ્ય હોય છે અને જન્મ લે છે. તો જન્મ લે છે એ પણ એક પીડાદાયક, કષ્ટદાયક હોય છે કે 9 મહિના સુધી માતાના ગર્ભમાં હોય છે. પછી મૃત્યુ, તો દરેક મનુષ્યનું મૃત્યુ થાય. તમને ખ્યાલ હશે, કોઈ મનુષ્ય એવો અમર કે કહેવાય ને કે શાશ્વત નથી કે જેનું મૃત્યુ થાય જ નહીં. દરેકનું મૃત્યુ થાય કે જેનો જન્મ થાય. અને તમને ખ્યાલ હોય તો તમારી ઉંમર જેમ કે 10 વર્ષ છે, 15 વર્ષ છે, તો કોઈ દિવસ એવું થાય છે 15 માંથી 14 વર્ષ થાય, 13 વર્ષ થાય, 12 વર્ષ થાય, 10 વર્ષ થાય, એવું થાય છે કોઈ દિવસ? નહીં ને? એવરી યર તમે શું થાવ છો? તમારી એજ વધતી જ જાય છે, હે ને? 10 હોય તો 11 વર્ષ થાય, પછી 12 વર્ષ થાય, પછી 13 વર્ષ થાય. તમારી એજ છે એ વધતી જ જવાની. દરેકની એજ વધતી જાય છે. અને બધા જ ક્યાં જાય છે? એક જ રસ્તા પર જાય છે, વૃદ્ધાવસ્થા તરફ જ બધા લોકો જઈ રહ્યા છે. તો દરેકનું મૃત્યુ થવાના છે. તો જન્મ, મૃત્યુ, પછી જરા. જરા એટલે કે શું? ઘડપણ. દરેક વૃદ્ધ તો થવાનું જ છે. જેમ કે અત્યારે હું છું અત્યારે, બરાબર, તો થોડા વર્ષો પછી 10-15 વર્ષ પછી મારા વાળ બધા ધોળા થઈ જશે, પછી મારી સ્કિન બધી કરચલીઓ વાળી થઈ જશે, હે ને? હાથ પગ કામ નહીં કરે, વૃદ્ધાવસ્થા આવી જશે. એવી રીતે દરેક વ્યક્તિ, હે ને? તો દરેક વ્યક્તિ છે એનામાં ઘડપણ અથવા તો વૃદ્ધાવસ્થા આવે છે. અને વ્યાધિ એટલે કે ઉપાધિઓ, રોગ અથવા તો દુઃખ, એ પ્રકારના જે 4 પ્રકારના દુઃખ હોય છે દરેક મનુષ્યમાં આવે છે. ત્યારે એમાંથી છુટકારો પ્રાપ્ત કરવો હોય તો ભગવાન એને રસ્તો બતાવે છે, ભગવાન એને બચાવવા આવે છે. પણ ત્યારે મનુષ્ય એના પર ધ્યાન નથી દેતું. પણ શું કરવાનું? તો ભગવાન કહે છે તું મારા નામનો જાપ કર, તો આ બધી જ તકલીફોમાંથી તું બચી શકે છે. હવે ભૌતિક પ્રકૃતિની 3 રીતો, તો એમાં છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આનું આપણે છે ને આગળ આવતીકાલે 14મા અધ્યાયમાં વધારે ડિટેલમાં સમજીશું. પણ આમાં ભૌતિક પ્રકૃતિના જે 3 રીતો છે, 3 ગુણો, એમાં છે સત્વગુણ એટલે કે સારા ગુણ, ભલાઈ એટલે કે જે બીજા વિશે સારું વિચારે, પોતાના વિશે તો વિચારે જ, બીજા વિશે પણ સારું વિચારે. પછી રજોગુણ એટલે કે ઉત્કટ. તો રજોગુણ એટલે શું? તો ખાલી પોતાનું સારું વિચારે, બીજાનું સારું ના વિચારે, પોતાનું જ વિચારે કે મારું સારું કેવી રીતે થશે, હું એવું જ કામ કરું, હે ને? તો એને કહેવાય રજોગુણ. પછી તમોગુણ. તમોગુણ એટલે અજ્ઞાન, કે જે બીજાનું પણ સારું ના વિચારે, હે ને? બીજાનું પણ નુકસાન કરે, બીજાનું પણ ખરાબ કરે. તો આપણે બધા જે છે એ આ ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણો છે ને, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, એ 3 ગુણોથી આપણે બંધાયેલા છીએ. અને આપણે 3 ગુણોની અંડર જ આપણે કહેવાય કે દરેક કર્મ કરતા હોઈએ છીએ. તો ભગવાન હોય છે એ આ 3 ગુણોના અધિષ્ઠા હોય છે. એટલે કે ભગવાન હોય છે આ 3 ગુણોથી પર હોય છે. પણ આપણે બધા કેવા હોઈએ છે? આ 3 ગુણોથી કહેવાય ને કે આધીન, ગુણાધીન હોઈએ છે. એટલે કે આપણે 3 ગુણો છે એને આધીન હોઈએ છે. અને એ 3 ગુણોની અસરથી જ આપણે દરેક કર્મ કરતા હોઈએ છીએ, જે આપણે આવતીકાલના અધ્યાયમાં વધારે ડિટેલમાં શીખીશું. હવે જ્ઞાન શું છે? વોટ ઇઝ ધ નોલેજ? આ ચોથો પ્રશ્ન અર્જુનજીનો, જે ફર્સ્ટ પૂછ્યા હતા ને 4 ક્વેશ્ચન,
એમાંનો ચોથો એ જ્ઞાન એટલે કે વોટ ઇઝ ધ નોલેજ. તો દ્રવ્ય અને આત્મા વચ્ચેનો તફાવત જાણવો. તો તમને ખ્યાલ છે આપણે આગળ હમણાં જોયું ને 3 પ્રકારના 3 ટાઈપ્સ ઓફ બોડી. એક તો હતું સટલ બોડી હતું, પછી સૂક્ષ્મ શરીર હતું સોલ, અને ત્રીજું છે સોલ. તો આપણું જે ભૌતિક શરીર છે શેનું બનેલું છે? અહીંયા જો 5 પ્રકારના એલિમેન્ટ્સ બતાવ્યા છે. પંચ મહાભૂત ફાયર, વોટર, સ્કાય, એર એન્ડ અર્થ. આ 5 તત્વોનું પંચ મહાભૂત તત્વોનું બનેલું આપણું ભૌતિક શરીર હોય છે. ઓકે. અને આત્મા તો કે સોલ. તો આત્મા કેવી છે? આત્મા તો અજર અમર અવિનાશી છે. અને આત્મા ક્યાં છે? આત્મા ક્યાં રહે છે? ચલો બોલો. યસ દેવાક્ષી માતાજી બોલો. માતાજી આપણા હાર્ટમાં રહે છે. યસ હરી બોલ. આત્મા છે આપણા હૃદયમાં, હાર્ટમાં વસે છે. અને આત્મા કયા સ્વરૂપે વસે છે આપણા હાર્ટમાં? કૃષ્ણ ભગવાનના સ્વરૂપે. ઓકે. તો આત્મા છે આ સ્લાઇડમાં ફર્સ્ટ પિક્ચર છે આપણા હૃદયમાં વસે છે, એ આત્મા છે. કરેક્ટ? જે બ્રહ્મ સ્વરૂપે હોય છે. પછી પરમાત્મા. તો પરમાત્માનું સ્વરૂપ કેવું છે? તો ચતુર્ભુજ હે ને, શંખ ચક્ર ગદા પદ્મ, 4 હાથ વાળા જે આ જે છે ભગવાન પરમાત્મા સ્વરૂપે, એ આપણા હૃદયમાં વસે છે. અને ત્રીજું સ્વરૂપ છે, આ ત્રીજા સ્વરૂપમાં ભગવાન નથી બતાવ્યા, પણ કંઈક બીજું બતાવ્યું છે. શું છે? ચલો, કોઈને આ સ્ટોરી ખબર છે? અત્રે પ્રભુજીને જ ખબર હશે. પ્રભુજી તમને યાદ છે? હરે કૃષ્ણ. ઓકે, વાંધો નહીં. તો હું જ કહી દઉં છું. આમાં ત્રીજી સ્લાઇડમાં છે એ 2 પેરટ બતાવ્યા છે, 2 પક્ષીઓ બતાવ્યા છે હે ને. એમાં એક પક્ષી છે એ ટ્રી ઉપર, ડાળ ઉપર બેઠેલું છે, અને બીજું છે એ ફ્રૂટ ખાય છે, ફળ ખાય છે હે ને. તો એ ફળ ખાય છે અને બીજું છે એ જુએ છે. અને ફળ ખાય છે અને પછી પાંખોથી ઉડવાનો પ્રયત્ન કરે છે, એટલે પાંખો પણ ફડફડાવે છે. તો આ જે ફળ ખાય છે અને પાંખો ફડફડાવે છે એ આપણી સાથે સરખાવ્યું છે કે દરેક જીવ. તો દરેક જીવ શું કરે છે? દરેક જીવ કર્મ કરે છે અને એ કર્મનું ફળ પણ ખાય છે, એટલે કે ફળની પણ ઈચ્છા રાખે છે. જ્યારે આ જે પેરટ ખાલી બેઠું છે અને જે જોવે છે, એને કોની સાથે સરખાવ્યું છે? એને ભગવાન સાથે સરખાવ્યું છે. કે ભગવાન છે એ સાક્ષી છે. સાક્ષી મતલબ એ કોઈ કર્મ કરતા નથી, એ ફક્ત જુએ છે, દ્રષ્ટા. એ ફક્ત જોવે છે. અને કે મનુષ્ય શું કરે છે, જીવ શું કરે છે. અને જીવ શું કરે છે? તો જીવ ઉડવાનો પ્રયત્ન કરે છે, કર્મ કરે છે, અને કર્મ જે કરે એનું ફળ પણ ખાય છે. તો આ રીતે આ સ્લાઇડમાં ભગવાન એટલે કે આત્મા અને પરમાત્મા વચ્ચેનો સંબંધ બતાવ્યો છે. તો જો અહીંયા લખ્યું છે કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, એટલે કે જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થા અને રોગ એ માનવ જીવનની વાસ્તવિક સમસ્યાઓ છે. એટલે આ છે ને એ રિયાલિટી છે કે દરેક મનુષ્યના જીવનમાં આ મુશ્કેલીઓ તો આવશે ને આવશે જ. દરેકનું જન્મ થાય છે તો એનું મૃત્યુ પણ થાય છે, પછી એને વૃદ્ધાવસ્થા આવે, અને વૃદ્ધાવસ્થા આવે પછી શું થાય? શરીર જૂનું થઈ જાય તો રોગ પણ આવે. તો આ 4 પ્રકારના દુઃખ હોય છે. જન્મ છે, પછી બીજું છે આ મૃત્યુ, પછી છે રોગ એટલે કે બુઢાપો આવે હે ને, વૃદ્ધાવસ્થા આવે આ, અને પછી નેક્સ્ટ છે કે કંઈક બીમારી આવે, રોગ આવે, અને પછી મૃત્યુ થઈ જાય હે ને. તો મૂળભૂત જરૂરિયાતો, આપણી મૂળભૂત જરૂરિયાતો શું હોય છે? તો ખોરાક, પાણી, ઘર અને કપડાં. તો આપણી સમસ્યાઓ તો ખબર પડી ગઈ કે જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થા અને રોગ, આ જે છે આપણી સમસ્યાઓ છે હે ને, મુશ્કેલીઓ છે. અને આપણી મૂળભૂત હે ને બેઝિક નીડ્સ કઈ છે આપણી? તો આપણે ખાવા જોઈએ રોજ ખોરાક શરીરને, પાણી પીવા માટે જોઈએ, રહેવા માટે ઘર જોઈએ, અને પહેરવા માટે કપડાં જોઈએ. તો આ આપણા છે બેઝિક જરૂરિયાતો. તો આમાં પણ એ જ બતાવ્યું છે સેમ. તો જો આ સ્લાઇડમાં બતાવ્યું છે કે ફૂડ, વોટર, શેલ્ટર અને ક્લોધિંગ આ આપણી બેઝિક નીડ્સ છે કે જે આપણે રોજ જોઈએ આપણે આ વસ્તુ. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ. ઓકે, તો આ એક હિરોઈન છે જૂના જમાનાની, તમે કદાચ નહીં ઓળખતા હો. તનુજા છે, હિરોઈન છે, એક્ટ્રેસ છે હિન્દી ફિલ્મની. તો આ એનો પહેલાનો ફોટો બતાવ્યો છે કે જ્યારે એની એજ કંઈક 20-25 એજ હતી ત્યારનો છે. લેફ્ટ સાઈડમાં જે છે ફોટો, અને આ એ જ હિરોઈન છે રાઈટ સાઈડમાં, કે જે એનો હાલનો હે ને અત્યારનો કરંટ ફોટો છે, કે અત્યારમાં એ આવી દેખાય છે. એને માથામાં વાળ નથી અને એના મોઢા પર કરચલીઓ છે. તો આ રીતે જોવા મળે છે
કે દરેક મનુષ્ય છે એનું શરીર ચેન્જ થાય જ છે, દરેકને વૃદ્ધાવસ્થા આવશે જ. તો કોઈ હંમેશ માટે યુવાન કે કહેવાય ને કે નાની ઉંમરનું એવી રીતે રહેતું નથી. અને આ મુશ્કેલી કે આ સમસ્યા દરેકને ફેસ કરવી જ પડે છે. તો જો આમાં શ્રીલા પ્રભુપાદ છે ને જાદુગરને પૂછે છે, તમને ખબર છે ને જાદુગર મેજિશિયન શું કરે? તો કંઈક ગાયબ કરી દે, કંઈક અચાનક કહેવાય કે ઇનવિઝિબલ કરી દે, અથવા તો આવી રીતે ટોપીમાંથી રેબિટ કાઢશે, ફ્લાવર્સ કાઢશે, કલરફુલ ક્લોથ છે એ નીકાળશે, આવું બધું કરશે. તો પ્રભુપાદ પછી મેજિશિયનને પૂછે છે કે તારા પાસે એવું મેજિક છે કે દરેક મનુષ્યનું જે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિની જે તકલીફો છે એ દૂર કરી શકે તું તારા મેજિકથી? તો પછી મેજિશિયન શું જવાબ આપે કે ના, એ તો શક્ય નથી મારેમાં કે હું કોઈની જન્મ મૃત્યુ જરા વ્યાધિ કે જે બુઢાપો છે એને અદ્રશ્ય કરી શકું, એ તો પોસિબલ જ નથી. તો આમાં શું છે કે પ્રકૃતિ સર્વભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, જે જીવ અથવા તો પુરુષ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે કે દરેક મનુષ્ય છે દુઃખો કેમ ભોગવે છે? તો એના કર્મોને લીધે ભોગવે છે. ઓકે, તો દરેક મનુષ્ય પોતાના કર્મ પ્રમાણે પોતાના દુઃખો ભોગવે છે. અને કોઈની સમસ્યાઓ જોઈતી નથી, પણ સમસ્યાઓથી કોઈ બચી શકતું પણ નથી, હે ને? કોઈને ટ્રબલ કે મુશ્કેલી કે તકલીફ કોઈને નથી જોઈતી, પણ એ શું હોય છે? કુદરતી રીતે જ આવે છે આવી બધી સમસ્યાઓ. અને જ્યારે કુદરતી રીતે સમસ્યાઓ આવે, જેમ કે આ વૃદ્ધાવસ્થા આવે, તો કોઈ એનાથી કોઈ એવું કહે કે ના મારે વૃદ્ધાવસ્થા નથી જોઈતી, તો નહીં આવે એની પાસે, એવું પોસિબલ જ નથી. દરેક પાસે વૃદ્ધાવસ્થા તો આવવાની જ છે. તો આ રીતે કોઈ એનાથી બચી શકતું નથી. તો તેના પોતાના પર આવે છે તેવી જ રીતે ખુશી પણ જાતે જ આવે છે. એટલે કોઈના લાઈફમાં ધારો કે ખૂબ ખુશી કે એન્જોયમેન્ટ કે હેપીનેસ આવે તો શેનામાંથી આવે? કુદરતી રીતે જ એની મેળે જ આવે છે. કોઈ કહેવાય ને કે પોતાના હાથેથી ખુશી પોતાના જીવનમાં ન લાવી શકે, અથવા તો કોઈ સમસ્યા છે પોતાના હાથેથી ન લાવી શકે. હવે આ સ્લાઇડમાં દેખાયું છે કે વૃદ્ધાવસ્થાના લક્ષણો કયા કયા છે. આમાં બધા વૃદ્ધ માણસો બતાવ્યા છે કે બધાના ભૂરા વાળ એટલે કે ગ્રે હેર્સ થઈ જાય, સાંધાના દુખાવા એટલે જોઈન્ટ્સ પેઇન થાય, પછી યાદશક્તિ ગુમાવી દે એટલે મેમરી પાવર લોસ થઈ જાય. તો આ બધા એના લક્ષણો છે. તો હવે એક મોટો પ્રશ્ન છે, હે ને? બિગ ક્વેશ્ચન. શું ક્વેશ્ચન છે? શું હું શા માટે દુઃખી છું? કોઈ મનુષ્ય એવું વિચારે કે મારી સાથે જ આવું કેમ થાય છે, મને જ કેમ દુઃખ પડે છે? તો એવું વિચારે તો શું આવે? એનો આન્સર શું આવે? તો એ છે કે મારા કર્મોના કારણે જ હું દુઃખી થાઉં છું. જ્યારે પણ તમારા જીવનમાં જ્યારે કંઈ પણ તકલીફ આવે કે દુઃખ આવે તો શું વિચારવાનું કે મેં ક્યાંક ખોટું કર્મ કર્યું છે, ત્યારે જ મારે આનું ફળ ભોગવવું પડે છે. જેમ કે તમે જુઓ છો કે દુનિયામાં ઘણી બધી જગ્યાએ હિંસાઓ થતી હોય, ઘણા દેશોની વચ્ચે યુદ્ધ થતા હોય, અશાંતિ ફેલાતી હોય, આતંકવાદ ફેલાતો હોય. તો આ રીતે બધા આવી રીતે કહેવાય ને, આતંકવાદ ફેલાવે, હિંસા કરે, યુદ્ધ કરે, તો આ કર્મો કેવા કહેવાય? આ સારા કર્મો કહેવાય નહીં ને? આ બધા કર્મો ખરાબ કહેવાય. તો પછી શું થશે? તો નેક્સ્ટ જન્મમાં એમને ફરી પાછું દુઃખ જ ભોગવવું પડશે. કરેક્ટ? તો આ બધા આવું બધું કરવું ના જોઈએ. હવે એક છે બ્રહ્મચારી અને ઉંદરની વાર્તા છે. હું શોર્ટમાં તમને કહી દઉં, કારણ કે હવે ટાઈમ ઓલમોસ્ટ ઓવર થવા આવ્યો છે. શોર્ટમાં કહી દઉં તો એક બ્રહ્મચારી હોય છે કે જે જંગલમાં જઈને તપશ્ચર્યા કરતો હોય છે. જો આ બ્રહ્મચારી છે, ઘર સંસાર પરિવાર છોડી દીધો છે, શાસ્ત્રો જ્ઞાન એટલે કે શાસ્ત્રોનું અધ્યયન કરે છે, ભગવાનની ભક્તિ કરે છે. તો એ જ્યાં બેઠો હોય છે જંગલમાં ઝાડ નીચે, ત્યાં એક ઉંદર હોય છે. તો ઉંદર એની પાસે આવે છે. તો એ બ્રહ્મચારી પાસે ઉંદર આવે છે ને, તો ઉંદર બચવા માટે વારે વારે એ દરમાં જતું રહે. એનું બિલ હોય ને, ઉંદરનું જે ઘર હોય એની અંદર જતું રહે. કેમ? તો કે એને ડર લાગે કે કેટ આવશે ને મને ખાઈ જશે. તો ઉંદરને એવું થાય કે આની કરતા કહેવાય ને કે એ જે બ્રહ્મચારી બેઠો હોય છે ને એને ઉંદર પણ હેરાન કરતું હોય છે. આજુબાજુ ઉંદર ફરે ને તો એને ડિસ્ટર્બ થાય, તો એ ધ્યાન ના કરી શકે. તો એને એમ થાય કે એના કરતા હું બિલાડી રાખું તો બિલાડી છે બધા ઉંદરને ખાઈ જાય, અથવા તો ઉંદર મારી પાસે નહીં આવે. તો બિલાડી રાખે છે. તો બિલાડી રાખે છે ને તો બિલાડી પણ અવાજો કરે છે ને ડિસ્ટર્બ કરે છે, તો બિલાડીથી પણ એ ડિસ્ટર્બ થાય છે, એનું ધ્યાન ભંગ થાય છે, એ સરખી રીતે ભગવાનની ભક્તિ નથી કરી શકતો. તો પછી બિલાડી રાખે છે ને તો પછી એને એમ થાય છે કે આના કરતા હું ગાય રાખું તો ગાય મને દૂધ તો આપશે રોજ અને દૂધ પી શકીશ. તો આવી રીતે બ્રહ્મચારી જંગલમાં જઈને તપશ્ચર્યા કરે, ભક્તિ કરે, પણ છતાં પણ શું થાય છે? તો એ આવી રીતે કહેવાય ને કે ત્યાંના જે પ્રાણીઓ હોય ને એના ચક્રમાં આવી રીતે વ્યસ્ત થઈ જાય છે
કે ઉંદરને પકડવા માટે બિલાડી રાખશે અને પછી કહેશે કે બિલાડી રાખું છે તો મને ડિસ્ટર્બ કરે છે, આના કરતા એક ગાય જ રાખી લઉં તો મને રોજ દૂધ તો આપે પીવા માટે, તો મને ખોરાકની જરૂર ના પડે. તો આવી રીતે આ ચક્રોમાં એ ફસાયા કરે છે અને આ રીતે પછી એ ભક્તિ કરી શકતો નથી. તો પછી બધી સમસ્યાઓ છે જીવનમાં, જે કલયુગ હોય કે ગમે તે હોય, અત્યારનો જે આપણે જે છે કલયુગ, એનો સૌથી મોટો કહેવાય ને કે સીધો ને સટ ચૈતન્ય મહાપ્રભુએ જે આપણને એક ઉપાય આપ્યો છે, ઈઝી વે, કે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવો, એનું સંકીર્તન કરવું. તો બધી સમસ્યાઓનો ઉકેલ શું છે? તો આ છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ રીતે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી બધી સમસ્યાઓમાંથી આપણે મુક્તિ પામી શકીએ છીએ. અને અહીંયા બતાવ્યું છે કે આ કળિયુગમાં એકમાત્ર મુક્તિનું સાધન છે અને એ છે પવિત્ર પ્રભુના નામનું જપ. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. એ શું છે? તો શ્રી કૃષ્ણ સંકીર્તનનો તમામ મહિમા, જે બધાના હૃદયને શુદ્ધ કરે છે. આપણે જ્યારે જાપ કરીએ ને ભગવાનનું, ત્યારે શું થાય છે? આપણા હૃદય છે એ શુદ્ધ થાય છે. અને જે વર્ષોથી આપણા હૃદયમાં જે કહેવાય ને ધૂળ બાજી ગયો હોય, આગ, અને જે કહેવાય કે આગ, એ બધું બુઝાવવાનું શું કામ કરે? તો આ જાપ કરે છે. અને જે જીવન છે એ પુનરાવર્તિત જન્મ અને મૃત્યુમાંથી આપણને બચાવે છે, આ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ. તો આ રીતે આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે.